નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું તલની લાડવી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। તલ એ ખૂબ જ શક્તિવર્ધક હોય છે। તેની તાસીર ગરમ હોવાને કારણે વિન્ટર સિઝનમાં તેનું સેવન કરવામાં આવે છે, પરંતુ તલના કલરના કારણે બાળકો ઘણીવાર આ લાડુ ખાવાથી દૂર ભાગતા હોય છે। તો આજે હું તલના લાડુ આપની સાથે અલગ રીતે બનાવીશ। આ લાડુ બનાવવા માટે મેં અહીંયા વ્હાઇટ ચોકલેટ યુઝ કરેલ છે, જે સરસ સ્વાદની સાથે ટેમ્પટિંગ લુક પણ આપે। તો આવો બનાવીએ તલની લાડવી। મિત્રો, આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા લીધેલ છે વ્હાઇટ ચોકલેટ। મેં અહીંયા 100 ગ્રામ લીધેલ છે। સૌપ્રથમ આપણે આ ચોકલેટને મેલ્ટ કરવાની છે। તે માટે મેં એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે। તેના પર ચોકલેટના ટુકડા મૂકી દઈએ। સ્ટવની ફ્લેમ સ્લો રાખી અને ધીમે ધીમે આ ચોકલેટને મેલ્ટ થવા દઈએ। ચોકલેટ મેલ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બીજા બર્નર પર લાડુ બનાવવાની તૈયારી કરીએ। લાડુ બનાવવા માટે મેં એક પેનમાં લીધેલ છે 1 ટેબલસ્પૂન ઘી, સાથે જ એડ કરું છું અડધો કપ ગોળ। મિત્રો, આ રેસીપીને હેલ્ધી બનાવવા માટે મેં આ લીધેલ છે નેચરલ ગોળ, જેનાથી આપણી રેસીપીમાં કલર થોડો ડાર્ક આવશે। મેં અહીંયા નેચરલ ગોળ લીધેલ છે, પરંતુ કોઈ પણ ગોળ અહીંયા લઈ શકાય। મિત્રો, આ તલના લાડુ સરસ સોફ્ટ હોય તો જ ખાવાની મજા આવે, માટે અહીંયા આપણે જે ગોળનો પાક તૈયાર કરીએ તે ખૂબ જ સોફ્ટ તૈયાર કરવાનો છે। જો અહીંયા ગોળનો પાક વધારે આવે તો લાડુ ખૂબ જ કડક થઈ જાય છે। અહીંયા ઘી તેમજ ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયેલ છે, તેમજ અહીંયા આપણે બબલ્સ પડતા પણ જોઈ શકીએ છીએ। આ રેસીપી માટે આપણે ગોળનો પાક આટલો જ તૈયાર કરવાનો છે। બબલ્સ પડવા લાગે કે તરત જ સ્ટવની ફ્લેમ ઓફ કરી દેવાની। અને સાથે જ હું એડ કરું છું તલ। થોડા તલ એડ કરીશું અને મિક્સ કરીશું। મિત્રો, મેં અહીંયા કાળા તલ લીધેલ છે, પરંતુ તમે સફેદ તલ પણ લઈ શકો। મિત્રો, આ તલને મેં હળવા એવા ડ્રાય રોસ્ટ કરેલ છે, જેથી તલમાં સરસ ક્રન્ચીનેસ આવે ને કોઈ ભેજ હોય તો તે દૂર થઈ જાય, જેથી આપણા લાડુ લાંબા સમય સુધી સારા રહે। જ્યારે આપણે આ રીતે કાળા તલમાંથી લાડુ બનાવીએ તો તલનો કલર જોઈને જ બાળકો દૂર ભાગે છે, પરંતુ અહીંયા આપણે થોડી ચોકલેટ યુઝ કરી અને ટેમ્પટિંગ અને ટેસ્ટી બનાવીએ તો બાળકો પણ માગીને ખાઈ લે। આ રેસીપી બનાવતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે ગોળનો પાક વધારે ન આવી જાય। જો ગોળનો પાક વધારે આવી જાય તો લાડુ કડક થઈ શકે છે, માટે ગોળ અને ઘી બરાબર મિક્સ થાય અને બબલ્સ પડવાના શરૂ થઈ જાય કે તરત જ સ્ટવની ફ્લેમ ઓફ કરી દેવાની છે। અહીંયા આપણા તલ ગોળના પાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। તો હવે આ મિશ્રણને હાથથી અડી શકાય એટલું ઠંડુ પડવા દઈએ। થોડું ઠંડુ પડતા જ આપણે આમાંથી નાનકડા લાડુ તૈયાર કરીશું। આ મિશ્રણને હું એક સ્ટીલના વાસણમાં લઈ લઉં છું, જેથી ઝડપથી ઠંડુ પડી જાય। આ સાઈડ આપણી ચોકલેટ પણ સરસ મેલ્ટ થઈ ગયેલ છે। ચોકલેટ નીચે જે વાસણ છે તેનું પાણી હજુ પણ ગરમ છે। હવે અહીંયા સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। થોડી જ મિનિટોમાં આપણું તલ અને ગોળનું મિશ્રણ ઠંડુ પડી ગયેલ છે। તો હવે આપણે આ મિશ્રણમાંથી નાનકડા લાડુ વાળીને તૈયાર કરી લઈએ। અહીંયા મેં એક વાસણમાં ઠંડુ પાણી લીધું છે। ઠંડા પાણીવાળા હાથ કરી અને લાડુ બનાવવાથી હાથ દાજે ઓછા। અહીંયા હાથને ઘીવાળા કરીને પણ આ લાડુ બનાવી શકાય। આ મિશ્રણ જરા ઠંડુ પડે એટલે તરત જ ફટાફટ લાડુ તૈયાર કરી લેવાના છે। જો લાડુ તૈયાર કરવામાં થોડી વાર લાગે તો મિશ્રણ ઠંડુ પડી જાય, જેથી લાડુ સરખા વળતા નથી। આ રીતે આપણે બધા જ તલમાંથી નાનકડી લાડવી વાળીને તૈયાર કરીશું। તૈયાર કરેલા લાડુને આપણે હવે ચોકલેટમાં ડીપ કરવાના છે। આ રીતે લાડુ પર ચોકલેટનું સરસ અપર લેયર થઈ જાય એ રીતે લાડુને ડીપ કરવાના। સારી રીતે ડીપ કરી લીધા બાદ આ લાડુને એક પ્લેટમાં લઈ લઈએ। ડીપ કરેલા આ લાડુ પર આપણે ચોકલેટ સેવ સ્પ્રેડ કરીશું। કાળા તલનો આ લાડુ દેખાવમાં સરસ, ટેમ્પટિંગ અને ટેસ્ટી બની ગયો। બાળકોને આપણે આ રીતે આપીએ તો બાળકોને ખ્યાલ પણ ન આવે કે તલનો લાડુ છે। સેમ વે આપણે બધા જ લાડુ તૈયાર કરીશું। આ પ્રોસેસ વખતે ગરમ પાણીને નીચે જ રાખવાનું છે। મિત્રો, અહીં આપણા યુનિક રીતે બનેલા કાળા તલના ચોકલેટી લાડુ બનીને તૈયાર છે। મિત્રો, મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે। આ તહેવાર પર આ વર્ષે તમે થોડી અલગ રીતથી બનાવજો તલના લાડુ।
બધાને ખૂબ જ પસંદ પડશે. બાળકો તો માંગીને ખાશે. મિત્રો, મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.